वेलकम टू तृप्तिस किचन। तो आज आप बनावाना छे बधाने ज फेवरेट रेसिपी फ्रेंकी फ्रेंकी फ्रेंकी। तो फ्रेंकी बनावा सौथी पहला बटेटा ने बाफी लेवाना छे। बटेटा बफाई जाए त्यारबाद तेने थोड़ा समय रहेवा दो। हवे आपणे कोबी ने आ रीते खमणी लेशुं। कोबी खमणाई जाए त्यारबाद आपणे डूंगरी ने पण सुधारी लेशुं। डूंगरी तमे अवॉइड पण करी शको छो। डूंगरी जो तमे न खाता होय तो तमे न लो तो पण चालशे, तेने तमे कैंसल पर करी शको छो। डूंगरी बराबर रीते सुधारी लीधा बाद हवे आपणे चीज ने पण खमणी लेवानुं छे। अहीं मैं अमूलनो चीज लीधो छे, तमे तमारी रीते कोई पण लई शको छो। त्यारबाद बाफेला बटेटाने आ रीते त्यારબાદ તમે બટેટાનો છૂંદો કરી લો। હવે મસાલો કરવાનો છે તો 2 ચમચી મરચું ઉમેરીં, ત્યારબાદ 2 ચમચી ધાણા જીરું ઉમેરીં સ્વાદ મુજબ મીઠું ઉમેરીં। હવે તેને હલાવીં ડુલાવીં મિક્સ કરીં, બરાબર મિક્સ કરીં મસાલા ભેળવીં। ત્યારબાદ 1/2 ચમચી ગરમ મસાલા ઉમેરીં અથવા ફ્રેન્કી મસાલો પણ ઉમેરી શકો છો। આ વસ્તુ હવે તમારે તૈયાર રાખવાની છે। સૌથી પહેલાં તો ડુંગળી, આપણે કરેલો મસાલો, ત્યારબાદ કોથમીર, આ છે ચીઝ, આ અહીં છે કોબીજ, ડુંગળી મસાલો, ત્યારબાદ ફ્રેન્કી મસાલો, પછી શેઝવાન ચટણી અને સોસ। હવે તમે રોટલીનો લોટ બાંધી લો, ત્યારબાદ તેને આપણે જેમ રોટલી કરી છે એમ રોટલી કરી નાખો। રોટલી વણી અને તેમાં આપણે કરેલા મસાલાને ઉમેરવાનો છે। તો સૌથી પહેલાં આપણે બરાબર રીતે રોટલી વણી લઈશું। રોટલી વણાઈ જાય ત્યારબાદ આપણું કામ આગળ વધશે। તો હવે સૌપ્રથમ આપણે રોટલીમાં સોસ ઉમેરીશું। સોસને રોટલીની ચારે તરફ બરાબર રીતે લગાવી લઈશું। ત્યારબાદ હવે આપણે રોટલીમાં સોસ ઉમેરાઈ જાય ત્યાર પછી હવે આપણે શેઝવાન ચટણી ઉમેરીશું, જેનાથી સ્વાદ એકદમ તીખો અને સરસ આવે, ફ્રેન્કી એકદમ ટેસ્ટ ફૂડ ચટાકેદાર બને। ત્યારબાદ આપણે ફ્રેન્કી મસાલો પણ ઉમેરીશું। તો અગાઉ કરેલ બટેટાનો મસાલાને આપણે અહીં વચમાં ઉમેરી દઈશું। ત્યારબાદ તેમાં માથે સમારેલી ડુંગળી ઉમેરીશું, ત્યારબાદ થોડું કોબી ઉમેરીશું અને ત્યારબાદ એની માથે થોડું ચીઝ ઉમેરીશું। અને લ્યો હવે તમારી ફ્રેન્કી તૈયાર થવા જ આવી છે। હવે તેને આ રીતે થોડીવાર શેકાવા દઈશું ત્યારબાદ